નમસ્કાર, હું પ્રવીણ. રિયલ ડિબેટમાં આજે ચર્ચા કરીશું જાપાનના પૂર્વ વડાપ્રધાન શિન્ઝો આબેની જાહેરમાં જે હત્યા થઈ આ ઘટના વિશે, કેમ કે આ ઘટનાએ પૂરા વિશ્વને સ્તબ્ધ કરી નાખ્યું. જાહેરમાં શિન્ઝો આબે ભાષણ આપી રહ્યા હતા અને એક વ્યક્તિએ દેશી કટ્ટાથી તેમના પર ફાયરિંગ કર્યું. શિન્ઝો આબેને બચાવી ન શકાયા. સ્તબ્ધ કરનારા ઘટના હતી. અને જ્યાં સુધી ભારત અને જાપાનના સંબંધોની વાત છે, શિન્ઝો આબેની લાગણી જે રીતે ભારત સાથે જોડાયેલી છે, કેમ કે 5 વખત શિન્ઝો આબે ભારતના પ્રવાસે આવી ચૂક્યા છે. અમદાવાદમાં પણ આવ્યા હતા. આપને સીધી સૈયદની જાળીના દ્રશ્યો યાદ હશે. તો ઘણી ઘનિષ્ઠતા હતી. ચાહે ડોકલામ હોય કે ચીન સાથેના કોઈ વિવાદમાં ભારત સાથે જાપાન ઊભું રહ્યું. શિન્ઝો આબે તટસ્થ રહ્યા. આ તમામ પરિસ્થિતિઓમાં આ ઘટનાને વિશ્વ કઈ નજરે જોઈ રહ્યું છે? આ ઘટના પાછળ ઘણા નિષ્ણાંતો માની રહ્યા છે કે કાવતરું રચાયું હોઈ શકે. ઘણી બધી બાબતો એવી છે જેના પર ચર્ચા થતી નથી. ઘણા નિષ્ણાંતો એમ પણ માની રહ્યા છે કે ચીને કદાચ કાવતરું રચ્યું હોઈ શકે, કેમ કે શિન્ઝો આબે પરનો જે હુમલો થયો તેના સમાચાર જાપાની મીડિયા પહેલા ચીની મીડિયાએ ચલાવ્યા અને ચીની મીડિયાના અહેવાલને ટાંકીને જાપાની મીડિયાએ અહેવાલ પ્રસારિત કર્યો. ચીનમાં ઉજવણીના પણ સમાચારો છે. ગ્લોબલ ટાઈમ્સ લખે છે કે આ પ્રકારની ઘટનાથી દક્ષિણપંથીઓ છે ઉશ્કેરાશે. તો આ હત્યા પાછળ ખરેખર શું ષડયંત્ર છે? ઘનિષ્ઠ સંબંધો હતા ભારત સાથે શિન્ઝો આબેના, અને જાપાનના તો વર્ષોથી છે જ. તો આ મુદ્દા પર ચર્ચા કરવી જરૂરી છે. આના ઘણા તાર નીકળે છે એક દેશના બીજા સાથે સંબંધ તરીકે. અને જ્યાં સુધી જાપાનની વાત છે, તો જાપાનમાં આ પ્રકારની ઘટના બને, કોઈ દેશી ઘટના સાથે શિન્ઝો આબેની નજીક રોડ પર કઈ રીતે પહોંચી જાય. ગન કલ્ચર વચ્ચે સૌથી સેફ મનાતા દેશોમાંથી એક જાપાન જશે. તો આ ઘટનાની ગંભીરતાથી વિશ્વ નોંધ લઈ રહ્યું છે. અને ઘટનાની આસપાસ પેદા થયેલા જે વમણો છે તે કંઈક અલગ જ ઈશારો કરી રહ્યા છે. ચર્ચા જરૂરી છે. ભારતે એક દિવસનો શોક પણ વ્યક્ત કર્યો, જાહેરાત કરી. પીએમ મોદીએ પણ, તમામ પીએમ મોદી સહિતના નેતાઓ છે, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, તમામે ટ્વીટ કરીને લાગણી વ્યક્ત કરી કે ઘટના ખરેખર આઘાતજનક છે. આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે બે ખાસ મહેમાન જોડાશે. એક્સ નેવી કોમોડોર ઉત્પલભાઈ વોરા. ઉત્પલભાઈ, સ્વાગત છે આપનું. અને સાથે ડોક્ટર જયનાણભાઈ વ્યાસ પણ આપણી સાથે જોડાશે. બંનેનું સ્વાગત છે. વ્યાસ સાહેબ, જાપાનમાં લોકશાહી છે, પણ વિરોધ મોટાભાગે અહિંસક હોય છે. તોડફોડ કે અરાજકતા જે શ્રીલંકામાં ચાલી રહ્યું છે, કે ઘણી વખત આપણે ત્યાં થાય, એ કદાચ એ જાપાનીઓના લોહીમાં નથી મહદઅંશે. હેન્ડલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં પણ જાપાન પહેલા નંબર પર છે. એટલે જાપાનના નાગરિકોએ વિશ્વમાં કોઈ પણ જગ્યાએ જવું હોય તો વિઝા લેવાની પણ જરૂર પડતી નથી. આ પરિસ્થિતિમાં શિન્ઝો આબેની જાહેરમાં હત્યા, એક પૂર્વ વડાપ્રધાનની જાહેરમાં હત્યા, જાપાનના શક્તિશાળી નેતાઓમાંથી એક, તેમની જાહેરમાં હત્યાની આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? જો હત્યાઓ જ્યારે જ્યારે થઈ છે, રાજકીય હત્યાઓ, ત્યારે એના કારણો ગમે તેટલી તપાસ થાય તો પણ મોટા ભાગે બહાર આવ્યા નથી. પછી જ્હોન એફ કેનેડી હોય કે સ્વીડનના વડાપ્રધાન ઓલાફ પોમે હોય, નેપાળના મહારાજાનું આખું કુટુંબ બેસીને ખાયું તે હોય, નાસર હોય કે પછી રાજીવ ગાંધી હોય. એટલે રાજકીય જે ઇવન નેતાજી સુભાષ બોઝના કિસ્સામાં પણ અસલી કારણ શું છે એનું રહસ્ય હજુ પણ અકબંધ છે. એટલે રાજકીય જ્યારે કોઈ મર્ડર થાય છે ત્યારે સામાન્ય રીતે એના કારણો બીજી કેટલીક સંવેદનશીલતાઓને લઈને, લાલબહાદુર શાસ્ત્રીજી તાશ્કંદમાં શાંતિ મંત્રણાઓમાં ભેગા હતા, પણ પાછું માત્ર એમનું શવ આવ્યું. એટલે આ બધી બાબતોમાં પછી કોઈ દેશ આગળ વધતો નથી. કેટલાક કારણો એવા હોય, દેશને પણ અમુક ફાવતું હોય
અને બીજા કેટલાક કારણ હોય કે એના વિદેશ સંબંધો ઉપર એની અસર પડે એમ હોય. એટલે પેલા જનાર ગયા હવે પાણી ઓલોવી શું કામ છે એવું પણ વિચારતા હોય. આ શક્ય છે. બીજું આપે કહ્યું કે ચીને આ ન્યૂઝ પહેલા પ્રસારિત કર્યા. આમાં કઈ અજુગતું મને નથી લાગતું, કારણ કે જે તે દેશના વડાપ્રધાનની હત્યા થઈ હોય એ દેશમાં એના પ્રોટોકોલ હોય છે કે મેડિકલ રિપોર્ટ આવે, મેડિકલ રિપોર્ટ આવ્યા પછી કન્સર્ન ઓથોરિટી પાસે જાય અને એ એક વખતે નિશ્ચિતપણે એના ઉપર મંજૂરીની મોહર મારે પછી જ જાહેરાત થતી હોય છે. આપને ખ્યાલ હશે પ્રવીણભાઈ, શ્રીમતી ઇન્દિરા ગાંધીના મૃત્યુની જાહેરાત મિસેસ ગાંધીની એ પહેલી જાહેરાત બીબીસીએ કરી અને ત્યાર પછી આપણા ત્યાં બધું પ્રોટોકોલ પછી એ જાહેરાત થઈ. કારણ કે બીબીસીના જે પત્રકાર હતા માર્ક તલી એ ત્યાંથી પાસ થઈ રહ્યા હતા અને એમણે જોયું કે આખો એમ્બ્યુલન્સ સાથેનો કાફલો એ આ હોસ્પિટલમાં ઘૂસ્યો છે. સો પત્રકારોનો જીવ એટલે એ પણ પોતાનું સ્કૂટર લઈને અંદર ઘૂસે અને એને જોયું તો સ્ટ્રેચર ઉપર ઇન્દિરાબેનને લઈ જતા હતા અંદર. એન્ડ હી કુડ ગેસ કે there is no hope of survival. So immediately he contacted BBC and said the Indian Prime Minister shot dead. આ એમણે પોતાના પુસ્તકમાં પણ લખ્યો છે આખો ઇન્સિડન્ટ. એટલે આ રાજકીય હત્યાઓ એ ઘણી વખત દેખાય છે માણસ નથી હોતો. લી હાર્વે ગોળી મારી JFK ને, પછી બીજો માણસ પકડાયો અને બંને ઉકલી ગયા. એ રહસ્ય એમનું એમ રહ્યું. ઇન્દિરાબેનના કિસ્સામાં એવું હતું કે એમના ગાર્ડે એમની હત્યા કરી હતી, એટલે બહાર કારણ શોધવા જેવું કોઈ કમિટી કરવા કે તપાસ કરવા જેવું નહોતું. એનું કારણ પણ સુપેરે સુવિદિત હતું એમના ઉચ્ચારણો ઉપરથી કે અમને અમારા કામ કરી દે. પણ મોટા ભાગના રાજકીય જે એસેસિનેશન છે એ ક્યારેય એના તળ સુધી કાં તો પહોંચી નથી શકાતું, કાં તો પહોંચવું અને પહોંચ્યા પછી જે જાણકારી પ્રાપ્ત થાય તે જાહેર કરવાનું એ દેશને ઉચિત લાગતું નથી. આ કારણોસર કદાચ શિંજે આબેની હત્યાનું કારણ પણ આપણા સુધી ન પહોંચે, સાચું કારણ એટલે તો બહુ નવાઈ પામવા જેવું નહીં હોય. આવશે, વાર્તાઓ આવશે, પ્લાન્ટર સ્ટોરીઝ આવશે, બધું આવશે. અને ચીન ને જાપાનના સંબંધો સુમધુર હતા નહીં, એટલે ત્યાં જે કઈ કોઈ માણસનું મૃત્યુને સેલિબ્રેટ ના કરવાનું. પણ ધેન somehow some people mindless though એ કરે છે. મહાત્મા ગાંધીની હત્યા સંબંધમાં પણ હજુ ચાલ્યા કરે. એટલે આ બાબતોમાં આપણે કોઈ પણ એક વસ્તુ પરથી આજે તારણ પર પહોંચીશું તો મને લાગે છે કે ચાન્સીસ ઓફ અવર ગોઈંગ રોંગ will be far more brighter than not attempting it. તો અત્યારે તો આપણે તટસ્થતાપૂર્વક જે the unfolding events જે થાય એને જોયા કરીએ. હું એવું પણ નથી માનતો કે એ જે બહાર આપણને દેખાય અથવા આપણા સુધી પહોંચે તેના ઉપર રિલાય થઈને પણ તારણો બાંધવા સાચા હશે. કેટલાક કારણો હતા. દાખલા તરીકે આટલા બધા જાપાનના વડાપ્રધાન થયા, એમાં શિન્જે આબે એ તો 3 જનરેશન, એના દાદા જાપાનના વડાપ્રધાન હતા, એના પિતા એક કરતા વધુ વખત જાપાનના વડાપ્રધાન હતા, એના કાકા જાપાનના ફોરેન મિનિસ્ટર હતા અને એ લોંગેસ્ટ સર્વિંગ પ્રાઇમ મિનિસ્ટર તરીકે જાપાનમાં એમણે સિદ્ધિ પ્રાપ્ત કરી. એટલે આ એક એવું કુટુંબ હતું કે જેમાં વંશ પરંપરાગત વડાપ્રધાનશીપ ઉતરી આવતી અને ત્યાં કોઈએ પરિવારવાદનો કદાચ આક્ષેપ નહીં કર્યો હોય. કારણ કે હું મારા પરિચય દરમિયાન જાપાનના આઈ એમ અ કીન રીડર ઓફ આશાઈ સિમ્બુન. હવે આશાઈ સિમ્બુને જાપાનનો છાપું છે છોડીને તમારે ગોલ્ડન ટાઈમ્સ શું કરવા વાંચવું પડે છે? ગોલ્ડન ટાઈમ્સ ઇઝ એ ચાઇનીઝ ગવર્મેન્ટ પેપર. સો વાય આર યુ રિલાઇંગ અપોન ગોલ્ડન ટાઈમ્સ?
and Ashai will not declare anything. So આ બધી બાબતોમાં આ ચર્ચા આપણે કરી રહ્યા છીએ એમાં કોઈ તારણ પર પહોંચવા જેવું નથી. એમ મારું કહેવાનું એ છે. હજુ એ ઘણા બધા એની વૈકલ્પિક થિયરીઓ આવશે અને આ વૈકલ્પિક થિયરીઓમાંથી એક પણ સાચી ના પડે એવું પણ બની શકે. સો લેટ અસ વેઇટ એન્ડ વોચ. લેટ્સ નોટ રશ ટુ ધ કન્ક્લુઝન. પણ શિન્ઝો આબે ચીનની વિસ્તારવાદી નીતિ, ચીનની જે અગ્રેશન એટલે આક્રમકતા, આ બધા સામે ચીનને રોકવાની જરૂર છે એવા ઉચ્ચારણો પોતે જાતે કર્યા હતા. એમને એશિયા પેસિફિકને એ સલામત ઝોન બનાવવું હોય તો કરવાની જરૂર છે એવી વાત થઈ. બીજા વિશ્વયુદ્ધ પછી જાપાને પોતાનો જે સરેન્ડર કર્યું ને જે સહી કર્યો છે એકોર્ડ, એમાં જાપાનને લશ્કર રાખવાની પરમિશન નહોતી અને એમની સુરક્ષાની જવાબદારી અમેરિકાએ લીધી. બીકોઝ they surrendered, they were given this quid pro quo. એટલે જાપાન અત્યાર સુધી પોતાના આર્મી બાબતમાં કઈ એને પડી નહોતી કારણ કે એની સંરક્ષણની ચિંતા અમેરિકાએ કરવાની. હવે શિન્ઝો આબે wanted to be a nation competent enough to talk with eye-to-eye contact with anybody whom they wanted to. આમ તો જાપાનીઝ છે ને એ કોઈ દાડો તમારી સાથે નેગોશિએશનમાં બેસે. મેં તો એમની સાથે આ ટર્બાઇન છોડાવવાથી નર્મદા યોજનાના માંડીને હું ઇન્ડો જાપાનીઝ ઇકોનોમિક કાઉન્સિલનો વાઇસ ચેરમેન પણ રહ્યો છું. પણ એ લોકોને એ જયારે કે મે બી વિલ કન્સિડર એટલે એનો અર્થ થાય ના, પણ ના નહીં કે. આપણને અમેરિકનની ખાસિયત સમજવા જેવી છે. અમેરિકન તો ક્યારે ના આ નહીં કે સ્પષ્ટતા. તમે ધોધમાર વરસાદ પડતો હોય ને એને કહો કે પીટર ઇટ્સ રેનિંગ કેટ્સ એન્ડ ડોગ્સ નો, તો તમને જવાબ શું આવે ખબર છે? મે બી અથવા આઈ થિંક સો. અલા તારી નજર સામે દેખાય છે તો એ તમને હા નહીં કે. આ અમેરિકન કલ્ચર છે. ડોન્ટ નેવર કમિટ એનીથિંગ. તમે એને કહો બ્રોડ સનલાઇટમાં ઉભા હો અને કહો કે ઇટ ઇઝ નાઇસ સનશાઇન ટુડે, ઇટ્સ ગુડ ડે, એમ આઈ રાઈટ? તો એ આ માથું હલાવતા કે એક અપિયસ. હવે તમારા સામે સૂર્યપ્રકાશ છે, તમને પેલો માણસ પૂછે છે કે આ તે બ્રાઇટર ડે છે, સની ડે છે, તો એમાંય તમારે આ ડિપ્લોમસી કરવાની જવાબ આપવા પડે. અમેરિકન જવાબ નહીં આપે તમને સીધો. મે બી, આઈ થિંક સો, આઈ બિલીવ સો. આ દરેક દેશની ખાસિયત હોય છે. જાપાનીઝ તો ક્યારે પણ આ હાર્શ. હું જયારે પહેલી વખત જાપાન ગયો, સનતભાઈ મહેતા અને અમે બે જણા હતા અને ચિમનભાઈ પટેલની સરકાર હતી ગુજરાતમાં. એટલે આમ તો હું વિરોધ પક્ષમાં હતો. ખબર રહી ચિમનભાઈએ મને સનતભાઈ સાથે ટીંગાડી દીધો, પણ સનતભાઈ સાથે મુસાફરી કરવામાં કોઈ વાંધો નતો કારણ કે સનતભાઈની સાથે 8 દિવસ મુસાફરી કરો એટલે 8 વર્ષ ચાલે એટલું જ્ઞાન મળે. એટલે ગયા. તો આ લોકોની સાથે મળવાનું, એમના એમપી આપણા ત્યાં જો તમે વિરોધ પક્ષના એમપી ને મળો તો એ કે આ છે જ નકામી સરકાર, આ જશે ને પછી અમારી સરકાર આવશે ને અમે કરી આપીશું. જયારે એમપી જાપાનનો એ કે સત્તાધારી પક્ષનો એમપી એનું તમારી સાથેની વાતચીતમાં કોઈ પણ કોન્ટ્રોવર્શિયલ ઇસ્યુ પર ક્યારેય બે વિધાનો જુદા જુદા નહીં હોય. They are briefed by the government person અને એક look Mr. Vyas, we have no problem. આ તો અમારે કોઈ જ વાંધો નથી. તમારા ત્યાં સુપ્રીમ કોર્ટમાં કેસ પડ્યો છે એટલે મેં ટર્બાઇન અટકાવીને બેઠા છે. મેં આ કઈ વાળ્યું આવો જવાબ વિરોધ પક્ષનો એમપી આપે ને સત્તાધારી પક્ષનો એમપી આપે. યુ સોર્ટ ઇટ આઉટ, ઇટ ઇઝ યોર પ્રોબ્લેમ. તમે સુપ્રીમ કોર્ટમાંથી નીકળો, અમારે તો આપવાના જ છે, વેચવાના જ છે. એટલે આ લોકોને સમજવાની જરૂર છે. બહુ જ માઇલ્ડ બોલનાર પ્રજા, એનો વડાપ્રધાન જયારે આટલી અગ્રેસિવ વાત કરે એવું આ પહેલો કેસ હતો. એટલે શિન્ઝો આબે might have created her own, his own enemies, કે આ જે એમણે આ એગ્રેસિવ સ્ટાન્સ
અખત્યાર કર્યો હતો એના કારણે. અને એમાં ચાઇનાનું કદાચ દિલ દુભાયું હોય, કારણ કે એમના ચીન વિશેના વિધાનો કાફી તેજ તરનાર હતા, એસિડિક હતા. એટલે તમે પ્રાથમિક દ્રષ્ટિએ જેને ધારતા હો ને, એ ક્રાઇમની પહેલી સ્ટોરી છે કે એ મોટા ભાગે નથી હોતો એમાં. એટલે આમાં કોણે કરાવ્યું છે મર્ડર, એ તો કદાચ ક્યારેય બહાર નહીં આવે. પણ જાપાનીઝ પાસે કરાવ્યું છે મર્ડર. જાપાનમાં ગન લાયસન્સ નથી મળતા, એટલે પેલા માણસે કટ્ટુ બનાવ્યું. આપણે જે 500 રૂપિયામાં મળે છે બિહાર કે બીજે બધેથી બનીને આવે છે આપણા ત્યાં. હમણાં તો અહીંયા આપણા ત્યાં તલવારો વેચાય છે, અમદાવાદ આવતા હોય તો રસ્તામાં. હવે પછી ભાલા ને બરસીઓ વેચાશે. એટલે આ બધી વસ્તુઓ આપણા ત્યાં જેમ આપણા દેશમાં પણ તમારે પૈસા હોય તો બધું મળે છે, એમ જાપાનમાં નથી મળતું. દે ડોન્ટ પરમિટ એની કાઇન્ડ ઓફ આર્મ્સ ટુ બી કેપ્ટ બાય ધી સિવિલિયન્સ. એટલે આને હાથે બન્યો. મૂળ આર્મીની ટ્રેનિંગના ફાયદા છે અને ગેરફાયદા છે. એટલે હમણે ગેરફાયદાનો ઉપયોગ કર્યો. જે માણસે અને ઇજિપ્તના વડાને ગોળી મારી હતી, એને પણ આ જ્ઞાન હશે, એનો ઉપયોગ થયો. એટલે આ જ્ઞાન છે ને બેધારી તલવાર જેવું છે. તમે માઇક્રોબ્લેડ થી ઓપરેશન એ કરી શકો ને, ખિસ્સા કાતરું ખિસ્સું કાપી શકે. પણ એની એ વાત બધી સાચી માનવાની જરૂર નથી. લેટ અસ વેઇટ એન્ડ વોચ. બટ ધ સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ જેને કહીએ, એ અત્યારે તો 2-4 થિયરી પર આવીને ઉભો છે. જોઈએ, લેટ્સ સી એઝ ધી પિક્ચર અનફોલ્ડ્સ. ઇટ માઇટ ટોટલી શોક અસ or it might support our theories. ઓકે, બહુ સાચી વાત કીધી વ્યાસજી, કેમ કે એક પછી એક થિયરીઝ આવતી જશે. પણ ઘટના જે પ્રકારની છે કે થોડું મોટા ભાગે વિશ્વના તમામ દેશોને સ્તબ્ધ કર્યા, અને પછી જે પણ ઘટનાક્રમ સર્જાયો, એ ચાહે ચીન હોય કે જે રિએક્શન આવી રહ્યા છે વિશ્વના નિષ્ણાંતો માની રહ્યા છે, તેના પર ચર્ચા કરવી જરૂરી છે. એક બ્રેક માટે રોકાઈશું. ઉત્પલભાઈ વોરા પણ આપણી સાથે છે. બીજા એંગલની પણ વાત કરીશું, જાપાનમાં સુરક્ષાની પણ વાત કરીશું, અને આ ઘટનાક્રમને લઈને, આ ઘટનાક્રમને તે કઈ રીતે જોઈ રહ્યા છે. કેમ કે ચીન અને કોરિયા સામે પ્રખર હતા બોલવામાં, કટ્ટર રાષ્ટ્રવાદી નીતિઓના કારણે હંફાવ્યા છે કોરિયા અને ચીનને શિન્ઝો આબે. બ્રેક બાદ ઉત્પલ, વેલકમ બેક. શિન્ઝો આબેની હત્યા શું ષડયંત્ર? ઘણી બધી થિયરીઝ બની રહી છે, ચર્ચાઈ રહી છે, પણ હજુ કન્ક્લુઝન પર આપણે નથી પહોંચવું, અને કન્ક્લુઝન આપવું પણ ન જોઈએ. પણ ચર્ચા કરવી જરૂરી છે, કેમ કે વિશ્વ સ્તબ્ધ છે. ચર્ચા આગળ વધારીએ. ઉત્પલભાઈ વોરા આપણી સાથે છે. ઉત્પલભાઈ, વ્યાસજીએ જે ઓવરઓલ જાપાનનો ભૂતકાળ અને કયા પ્રકારની પ્રજા અથવા તો તેનું બિહેવિયર કઈ પ્રકારનું હોય છે જાપાનમાં, તેની વાત કરી. આપણે થોડા સિક્યોરિટીના પર્સપેક્ટિવથી પણ વાત કરીએ. અને આ ઘટનામાં આબે કટ્ટરવાદી રાષ્ટ્રવાદી નીતિઓના કારણે અગાઉ કોરિયા ચીનને હંફાવી ચૂક્યા છે, કેમ કે ખુલીને વિરોધ કર્યો. વ્યાસ સાહેબે જેમ કહ્યું એમ કે ચીનનો ખુલીને વિરોધ પણ કરી ચૂક્યા છે. અને જાપાનની ખાસ તો સૈન્ય ક્ષમતા વધારવા અને ચીનના વધતા દબદબાને રોકવા માટે આકરા વિરોધ કરનાર તરીકે પણ શિન્ઝો આબે ઓળખાયા. આ પરિસ્થિતિમાં બીજા વિશ્વયુદ્ધમાં પરાજય બાદ જાપાન પર ઘણા પ્રતિબંધો લાગ્યા. એમાં એક સૈન્ય પણ હતું. હવે આબે ફરીથી જાપાની સૈન્યને તાકાતને પાટા પર લાવવાની શરૂઆત કરી. પાડોશી દેશોને ધ્યાનમાં રાખીને તેની તૈયારીઓ પણ કરી. આ બધાના કારણે ચીન સાથેના જાપાનના સંબંધો બગડ્યા પણ ખરા, જે આપણે અવારનવાર જોયું છે. હવે આ પરિસ્થિતિમાં આ જ કારણો હોઈ શકે આબેની હત્યા પાછળનું જે કાવતરું ઘડાયું, અથવા તો જે ચર્ચા કે થિયરી ચર્ચાઈ રહી છે વિશ્વમાં, જે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો, જે સ્થિતિમાં અંજામ આપવામાં આવ્યો, જે રીતે અંજામ આપવામાં આવ્યો. પ્રવીણભાઈ, સૌથી પહેલા મારે કહેવું જોઈએ કે જયનારાયણભાઈએ જે કંઈ અસેસમેન્ટ કર્યું છે, અને એમના ફ્રોમ ધ વાસ્ટ પોલિટિકલ અને એડમિનિસ્ટ્રેટિવ એક્સપિરિયન્સના આધારે એ 100% ઇટ ઇઝ એબ્સોલ્યુટલી ટ્રુ, અને હું આઈ ટોટલી એગ્રી વિથ. કારણ કે તમે પણ જે શબ્દ વાપર્યો છે એ ષડયંત્ર અને કાવતરું, આ બે શબ્દો વાપર્યા છે. હવે દરેક દેશની અંદર જ્યારે આ જાતના રાજકીય હત્યા થાય કે જેને એસેસિનેશન કહેવામાં આવે, ત્યારે ઓબ્વિયસલી જેમ કહેવાય કે એના તાર
ક્યાં ક્યાં સુધી ફેલાયેલા છે અને કઈ કઈ જગ્યાએ એની અંદરથી એને ઇનપુટ મળશે એ અત્યારે કોઈને ખબર નથી. ઇટ્સ એ ડેવલપિંગ સ્ટોરી. અને માટે ઇટ વુડ બી એબ્સોલ્યુટલી અનફેર કે ફ્રોમ ધી પોલિટિકો સ્ટ્રેટેજિક એંગલ ઓર પોલિટિકો સ્ટ્રેટેજિક મિલિટરી એંગલ આ જાતની ઇરિસ્પોન્સિબલ ને સ્પેક્યુલેટિવ થિયરી ઉપર આ જાતનું ડિસ્કશન આગળ વધારો. અને માટે જ્યારે ઇન્વેસ્ટિગેટિવ એજન્સી, જાપાનની ઇન્વેસ્ટિગેટિવ એજન્સી, જાપાનની ઇન્ટેલિજન્સ એજન્સી અને જાપાનની ગવર્મેન્ટ, they are not going to spend even any kind of effort will not be wasted, and the entire national resources including Japan na allies અને એમને પણ they will their expertise will be put to use. અને આની અંદર આપ આજે આટલા prominent Japanese political leader એની જે હત્યા થાય, it's a matter of prestige for a country like Japan અને એના allies માટે, અને that includes USA. માટે CIA is also actively involved. કારણ કે જ્યારે political equation or power equation or political strategic equilibrium regional હોય કે international હોય, એ જ્યારે આવી હત્યા પાછળ ચેન્જ કરવાનો પ્રયત્ન થતો હોય ત્યારે એની અંદર there is got a larger connotation. માટે આ બધી intelligence agencies they will not leave a stone unturned અને they will go and hit the nail on its head. It's a matter of time. માટે at this moment of time a responsible country like India cannot afford, or Indian leaders or Indian the political leadership or any kind of diplomatic leadership cannot afford to make any irresponsible statement at this moment of time. કારણ કે નથી આપણી પાસે કોઈ factors, નથી આપણી પાસે કોઈ truth. We are not part of the investigation and we cannot lead to a certain amount of conclusion. Therefore absolutely speculative theory ઉપર embark થઈ અને કોઈ પણ એક બીજા રાષ્ટ્રને blame કરવો it would not be a right thing. જ્યારે particularly China જેવો country, it is also your immediate neighbor and is also where તમારાને India and China relations in the last few years have not gone the way it is supposed to be going. માટે આ જાતની સિચ્યુએશન જ્યારે પોલિટિકલ એસેસિનેશન ઓફ ધીસ મેગ્નિટ્યુડ અને આવા આટલા ઇમ્પોર્ટન્ટ લીડરની થાય ત્યારે nations have even gone to the war. Bilateral relations get totally strained અને they almost come to enmity. Instead of being adversary, they also there is a tendency that they can that relation can turn into inimical relation. માટે we have to be very very careful. And since we are not part of the investigative process and since we do not have any intelligence input, we have to wait and watch because it's a developing story. But what we can discuss is the Mr. Shinzo Abe's contribution and in the world affairs, India-Japan relations, how he started aggressively steering Japan to the position of prominence. અને માટે અમુક રાષ્ટ્રોને કે અમુક દેશોને અને કદાચ એ પસંદ ના થયું હોય. પણ એની અંદર let me inject one thought. See, initially after the Second World War, when Japan was dictated and the Japanese constitution was drafted by United States of America, એક વસ્તુ very clearly કહેવામાં આવી હતી કે જાપાન કોઈ બી હિસાબે પોતાના આર્મી, નેવી ને એરફોર્સ ને સેલ્ફ ડિફેન્સ થી આગળ કોઈ રીતે યુઝ નહીં કરી શકે અને ઇન્ટરનેશનલ રિલેશન્સ ની અંદર ડિફેન્સ પોલિસી એન્ડ નેશનલ સિક્યોરિટી પોલિસી કોઈ રીતે સ્ટીયર નહીં કરી શકે. And therefore it will not have a dominant role or a prominent role in steering the regional power equilibrium or international power equilibrium. Mr. Shinzo Abe and mate please note the fact that even whilst we speak today and આપણે આજે discuss કરી રહ્યા છીએ ત્યારે Japan is the country where powerful carrier battle groups of United States Navy and the Air Force, United States Air Force bases, air bases are operating. And there are also structured reports which say that Japan has also allowed even storing of nuclear armaments on the Japanese soil. How far is true? Nobody knows actually. So therefore, the entire power mechanism at that moment of time was keeping in line, with the Russia's
submissive, the requirement. And the Cold War era, and Russia ne kevi રીતે કાબુમાં રાખવું. So if that was the case, so Russian leaderships and KGB at that moment of time could have also done something, and they could have probably been active in the Japanese politics, which they were to a certain extent. But Praveen bhai, please make it a point. Nobody goes to the extent of assassinating a political leader. It is a very, very extreme stand, and it needs the direct approval of the head of the state, of the government, which is planning to do that. No intelligence, the agency can go to this extent. It is a very, very, a difficult decision for anybody to take. And it's a very, very precarious situation that everybody would, avoid that. Even today, CNC Pacific of the US, the armed forces, is one of the most powerful military officer on the earth. But he is still, he is empowered to directly deal with the Japanese leadership and even with the US leadership, bypassing Pentagon and in certain matters, because he can directly speak to the US president on certain operational matters directly in the Oval Office. That is the kind of power CNC Pacific Fleet holds. But, imagine that even, when this kind of situation happened, Shinzo, Abe, he was the first one to say that Japan will not continue to be a second-tier state. Japan will continue to be steered by the, world order, which is ruled by the certain rules, and not, in an abrupt manner, the way China wants it or Russia wants it. So at that moment of time, when China-Russia relationship started becoming closer, it was definitely a, red herring for Japan and Japan's leadership. Unfortunately, at that moment of time, because, he was not keeping well, he had, એમને resign કરી દેવું પડ્યું, and he went out of the active politics. But the kind of initiative that he took to put Japan on the world map, and the kind of, the defense ministry, National Security Council, deployment of Japanese forces on the world arena, and the Maritime Self-Defense Force will hereinafter be called the Defense Forces. These were absolutely out of the box decision and out of the box thinking. He was the one who was a proponent of the Quad, and he could foresee that a country, the economic like, a power like India and the Japan, they must work in a very close cooperation, not only in the Indian Ocean, but also in Indo-Pacific and South China Seas. And they both need each other. There were so many projects right from the time Honorable Prime Minister Shri Narendra Modi was Chief Minister of Gujarat, then on, with Mr. Manmohan Singh, our ex-Prime Minister, and thereafter even, our current Prime Minister, he's been supportive of so many, infrastructural and industrial projects and Japanese aid, which was running into billions of, yens. So, he has been a strong friend of India, proponent of Quad. It's a different matter that India એ કોઈ દિવસ ચાઇનાને કોડના ડિસ્પેન્સેશનમાં ધણી દુખીને કોઈ દિવસ એવું કહ્યું નથી કે કોડ is, China centric and Quad has got a military angle. So therefore, but Mr. Abe was very clear. He knew that he has to checkmate, China in the Indo-Pacific region and South China Seas. And he never left any stone unturned in close support with the United States and to a large extent with the Australia. So maybe that, China was not very happy with it. Okay. But fact of the matter that also we have to take into consideration that Mr. Abe was not in active politics, but at the time of assassination. But he was trying to regain, his lost ground now that he was feeling good, and he wanted to come back into the, active politics. So the elections were quite far. He was addressing a rally. There is a serious security breach has taken place. There is no doubt in that. And I'm sure Japanese, the agencies will not take this lightly. And, they must be burning midnight oil as to how Japan, a country like Japan, can be embarrassed to this extent. But it is their internal problem. And they will sort it out. I'm sure the way Japanese, they are meant. And the way they, they work so hard in resolving certain their national issues.
They, like, take the case of Americans. Okay. They, when Osama bin Laden was, known for certain, operation, he was a terrorist. It's a different matter, but I'm just wanting to pin the situation. The US president said, wherever he may be, we will hunt him down, we will smoke him out, and we will ensure that he is not, survive, in this world. CIA with a $3 trillion package, of the agency's package, they left no stone unturned to locate him. And ultimately, the US Armed Forces went into action. But nobody has till date, even Aaj Sudhi, officially they were acknowledged that the CIA was instrumental in pinning him down and geographically locating him, that, he was operating in so-and-so place in Pakistan, in Abbottabad, next to the, the Pakistani military academy. The US Armed Forces went into action, then they neutralized him. But CIA was kept in dark. So similarly, intelligence agencies, they never come in limelight. In this case also, the Japanese intelligence agencies, the Japanese government they no stone unturned in locating as to what it is. But maybe world will never come to know about it. Okay. Because these are very, very sensitive issues. And it is directly related to international relations, bilateral relations, and multilateral relations. Mate, quietly, there will be certain orders will be given. અને તમે જેમ કહ્યું કે આના તાર બહુ લાંબા ફેલાયેલા હશે, તો એ તારને ફોલો કરવામાં આવશે અને તારને ન્યુટ્રલાઇઝ પણ કરવામાં આવશે. બટ મે બી વર્લ્ડ વિલ નેવર કમ ટુ. પણ કોન્સ્પિરસી થિયરીઝ બધી જાત જાતની એમાંથી ઉભરશે, જેમ જેમ આ ડેવલપિંગ સ્ટોરી આગળ વધશે એ પ્રમાણે. ઓર ધેર મે બી અનધર ઓપ્શન દેટ ઇટ વિલ જસ્ટ ડાય એ કોલ્ડ ડેથ. And quietly, Japanese agencies and Japanese government will, deal with the way they, fit it necessary, deem that necessary. These are two options possible. So, what we have to say is that we have lost a great statesman, a great friend of India, a personal friend of Honorable Prime Minister, Mr. Narendra Modi ji, and, maybe even Indian government. But like they say that, the international relations are, though of course chemistry or bilateral chemistry is important, but in this kind of scenario, Indo-Japan relationship or maybe bilateral relationship, will not suffer. That is what I could foresee. Okay. But if a person, of the stature of Abe, if he would have come back to power and if he would have become the Prime Minister of, Japan, world, Asia's second largest economy, then yes, of course, it would have been help to India. There is no doubt in that, because there are so many projects, so much of funding support, diplomatic support, court support, checkmating China, and even now, the way, the Russia-China relationship, economic relationship is improving. So therefore, on a geo-economic, geostrategic or geopolitical matters, Mr. Abe would have been a great help to India. Unfortunately, he has passed away. So, we have to, deal with it. And I'm sure the, mature countries like India and Japan and their leadership will probably absorb this kind of a loss and move ahead in a right manner. Okay. જે પ્રત્યાઘાત તો છે જ વ્યાસજી, જે રીતે ઉત્પલભાઈએ વાત કરી કે ત્યાં પ્રત્યાઘાત પડ્યા છે, ઝટકો આપણને પણ लाग्યો છે દેશ તરીકે, જે પ્રકારના રિલેશન આપણે જાપાન સાથે કે શિન્ઝો આબે સાથે જે ઘનિષ્ઠતા હતી. આ પરિસ્થિતિમાં જે વિદેશ નીતિની પણ વાત કરી, બાયોલેટરલ રિલેશનની પણ વાત કરી, હવે આટલા રાષ્ટ્રવાદી નેતાની આ પ્રકારની વિદાયથી આપ શું માનો છો? જાપાનની ઘરેલું પરિસ્થિતિ અને વિદેશ નીતિમાં તેના પડઘા કેવા પડશે આવનાર સમયમાં? વિદેશ નીતિ હંમેશા પ્રવીણભાઈ એકબીજાને અનુકૂળ આવે ને એકબીજાના જે ઓબ્જેક્ટિવ હોય એને ફર્ધરન્સ માટે ચાલતી હોય છે. વિદેશ નીતિ કોઈ વ્યક્તિની લાઇક્સ ઓર ડિસલાઇક્સ પર નથી ચાલતી મોટા ભાગે. એઝ કોમોડર વોરા સેડ કે he was a nice person as far as India is concerned, and this was the time when the relationship between Shinzo Abe and our Prime Minister was blossoming. So a person, whoever succeeds him, I think it will take time for India and Japan
to do the trajectory correction and come back to the same course. Whether they'll come or not is a different matter. So at this juncture, again, to jump on a conclusion is, not very wise to do. I have met quite a few of their MPs. I have also met the MITI. Diet means their house of people. One thing is very clear, that they are concerned about their own country's interest first, and one should be like that. So they are tough negotiators, and it's not very easy to get any commitment out of a Japanese. But if they are convinced, then, I remember one of the members of the MITI said us that, Japanese decisions are like Indian marriage. It takes time to materialize, but once materialized, it lasts forever. એટલે આ બધી એમની ખાસિયતો છે, એ મને લાગે છે કે આપણે એ બધા સાથે પનારો પાડ્યો છે, પાડવાનો રહેશે, અને આપણી પાસે એક ક્ષમતા નથી એવું નહીં જ કહી શકાય, આપણી પાસે એક ક્ષમતા છે. આમાં જે મોટી વાત છે મારા મત પ્રમાણે, એ ચે ગુવાના, જે ગેરિલા વોરનો ફાધર કહેવાય, એણે એક બહુ સરળ રૂલ કયો છે. એણે કહ્યું છે કે ડેન્જર ટુ ધ લાઈફ કમ્સ ફ્રોમ ધી ડિરેક્શન લીસ્ટ એક્સપેક્ટેડ. તમે અત્યાર સુધીના બધા જ પોલિટિકલ મર્ડર્સ જુઓ, કેનેડીએ ઉભા થઈ અને લોકોને વેવ કરવાની જરૂર નહોતી, નહીં તો એ તો બુલેટ પ્રૂફ ગાડીમાં ટ્રાવેલ કરતા હોય. લી ઓસ્વાલ્ડ વુડ નોટ હેવ સક્સીડેડ ઇન એલિમિનેટિંગ. ત્યાર પછીની વાત કરીએ આપણે, તો નાસર ગાર્ડ ઓફ ઓનર લેતા હતા, અને રાજીવ ગાંધી ઇવન હિમસેલ્ફ જયારે ગાર્ડ ઓફ ઓનર લેતા ત્યારે પણ એના ઉપર હુમલો થયો હતો. That was enough a signal for him to be on guards, especially where LTT could reach. પણ આપણે ઘણીવાર જે સરળ બાબતો હોય છે એને ક્યાંક આપણને ફટીગ આવી જાય છે. અને હું ચોક્કસ કહીશ કે આ પ્રકારનું આયોજન, તમે જો એક માણસ સીજેની પાછળ ઉભા હાથથી આમ કર્યા કરે છે. વોઝ ધીસ ધ વે? વાય હેવ યુ લેફ્ટ ધ પ્લેસ ઓપન બિહાઇન્ડ હિમ વેર હી કેનોટ સી? અને હંમેશા સિક્યોરિટીનો પહેલો પ્રિન્સિપલ છે કે યુ નીડ ફર્સ્ટ બુલેટ સિક્યોરિટી, ધેન યોર સિક્યોરિટી સિસ્ટમ વિલ ગેટ એક્ટિવેટેડ. અહીંયા ફર્સ્ટ બુલેટ સિક્યોરિટી ફોર ગુડ ઓર બેડ ઓફ ધ એસેસિનેટ વોઝ અવેલેબલ. પહેલી ગોળી ચૂકાઈ ગઈ હતી. Thereafter, I would feel that the security of this kind of a country, which is technologically so advanced, would have pounced upon the person who was attacking Shinzo Abe. But I think they were complacent કે આપણા ત્યાં બંદૂક વેચાતી નથી, અને આવી બધી કઈ ઘટનાઓ બને નહીં. મને લાગે જે ના બને એ બની ગયું. એટલે ચે ગ્વારાના સિદ્ધાંત પ્રમાણે જે દિશામાંથી મોત નહીં આવવાનું હોય એ દિશામાંથી મોત આવી. આ સરળ વાત. અને મોટાભાગની સિક્યોરિટી એજન્સી અથવા પોલિટિશિયન્સ, ઇન્દિરા ગાંધી વોઝ વોર્ન્ડ ટુ ચેન્જ હર સિક્યોરિટી ગાર્ડ્સ with which she did not agree. કે હું કોઈ એક કોમને ટ્રસ્ટ નથી કરતી ભારતના વડાપ્રધાન. No, you trust that community, but nobody prevents you taking safeguards or changing your meeting places. That those who planned Mrs. Gandhi's security could have thought about. કેટલાક નેતાઓને બહુ મોટા શોખ હોય છે, ગાડીમાંથી બહાર ડોકું કાઢવાના, પછી ક્રાઉડ હોય તો એને વેવ કરવાના, હાથ મેળવવાના. હવે આજના જમાનામાં કોઈ આ વીંટી છે તો એમાં સાયનાઇડ પ્રિક વાળી વીંટી પહેરીને આવે ને તારી સાથે હાથ મેળવે, you will be gone in seconds. No bullet is fired. એટલે આ બધી બાબતે સિક્યોરિટી એજન્સીએ સતર્ક રહેવું જોઈએ. હું જે નિરાશ થયો છું એ સો કોલ્ડ ટેકનોલોજીકલી એડવાન્સ, અને ના ટુ સમ એક્સટેન્ટ આઈ વિલ નોટ યુઝ ધેટ વર્ડ સો કોલ્ડ, પણ ટેકનોલોજીકલી એડવાન્સ નેશન લાઈક જાપાન
I think such kind of a security lapse is deplorable. It has costed not only Japan, but the entire world. The kind of tributes, I have seen this kind of flow or flooding of tributes only 2 times. One was, I think, around 1963 or 1964 when John F. Kennedy was assassinated. And second time when this has happened with Shinzo Abe. So these kind of leaders are rare commodity and they should be guarded with extraordinary precaution. અને આ leaders પણ complacent થઈ જતા હોય છે. Shinzo Abe, he might have thought I am not a security risk. Why should you break the cordon or why should you break the rules? Whoever great you are, here while you are in the field, you must obey the command of your security agencies. You must consult them what kind of threat perception they have and what they expect out of him to fulfill their requirements. આ મોટા ભાગના નેતાઓ એ પેલા સિક્યોરિટી એજન્સીઝને પોતાના નોકરો માને છે અને નથી કરતા. Perhaps that also could have costed Abe his life. એટલે આમાંથી આપણે કોઈ અત્યારે ડિટેક્ટિવ એજન્સી નથી બનવું, પણ સામાન્ય મેનેજમેન્ટ કન્ક્લુઝન્સ જે આપણને મળે છે they are terrible. અને આપણા ત્યાં તો નેતાઓ ફુલાર પણ પહેરી લે, ગળામાં હાથ મિલાવે, ક્યાંક ઉતરીને ક્રાઉડની વચ્ચે જાય અને પછી કઈ થાય તો આપણે સિક્યોરિટી એજન્સીને બ્લેમ કરીએ તો 2 હાથે તાળી પડે, 1 હાથે ના પડે. તમે પ્રાઇમ મિનિસ્ટર છો, પ્રેસિડેન્ટ છો, જે છો, બટ યુ આર ઓલ્સો હાઈ રિસ્ક સિક્યોરિટી ઓબ્જેક્ટિવ. એટલે તમારે તમારી દરકાર તો કરવી જ પડે. અને આનો બીજો પ્રિન્સિપલ છે ચે ગ્વારાનો કે the attacker has the privilege of taking position and firing the first bullet. That is why if you escape the first bullet with all your security, then you survive. Here he escaped the first bullet. But thereafter, after that second shot, these people are trained to pounce upon or liquidate such kind of threats in no time. So it was expected. I'm disappointed the way the security personnel in Japan behaved. અને ત્રીજું આપણા ત્યાં જે છે પદ્ધતિ એ પેલા લોકો એને સ્ટેટસ સિમ્બોલ સમજે છે. આપણા નેતાઓ છે એ સિક્યોરિટીને સ્ટેટસ સિમ્બોલ સમજે છે જ્યાં સુધી એ પૂરા થઈ જાય. તો આપણે ત્રીજો પ્રિન્સિપલ છે એકવારનો યાદ રાખવો જોઈએ કે જે તમારો કુની છે એ તમારો અભ્યાસ કરે છે. તમે કયા સમયે લિસ્ટ પ્રોટેક્ટેડ છો, યુ આર એ લેમ ડક, એ રેકી કરે છે લોકો. અને કેટલાય સમયની રેકી, મે બી 6-12 months, વોટ એવર ઇટ ઇઝ, એ પછી એ હુમલો કરે છે. એટલે હી ઇઝ મેન્ટલી એન્ડ પોઝિશનલી પ્રિપેર્ડ. This is the reason why you should believe your security agencies and obey their orders as far as your life is concerned. એટલે આ બધા પ્રશ્નો આપણા નેતાઓએ સમજવા જેવા છે. અને અમેરિકા જેવા દેશમાં પણ જો JFK was very popular અને he was assassinated because of some lethargy in obeying the security norms. It could happen anyway. You look, Olof Palme was going after a late night movie in bus to his house. He got down the bus and he was just walking about 500 meters away from his residence. He was eliminated. Okay. So you should never be predictable. If you are predictable, you are again a greater risk for security concern. એટલે આ બધા આ તો ચાલ્યા કરશે. જાપાનીઝ એજન્સી નક્કી કરશે જેને શું કરવું કેમ કરવું. ઇટ્સ નોટ ગોઈંગ ટુ બી વેરી ઇઝી. કારણ કે જે માણસોએ આ કરાવ્યું છે એમણે પણ તમને ગેરમાર્ગે દોરનારા 18 ક્લુ પ્લાન કર્યા છે. એટલે લેટ અસ નોટ વરી અબાઉટ ઇટ, બટ સમ સિમ્પલ લેસન્સ એ તમારા માટે ધ્યાનમાં રાખવા જોઈએ. ઇફ યુ આર એ વેરી પોપ્યુલર લીડર એન્ડ ઇફ ધ કન્ટ્રી ડિપેન્ડ્સ અપોન યુ, then you should not leave the country in the lurch. Thank you very much. Okay. ધન્યવાદ સાહેબ.
થોડી સમયની મર્યાદા છે, પણ ઉત્પલભાઈ, એક સવાલ જે મહત્વનો છે, સાહેબે સિક્યુરિટીની વાત કરી, સાથે સાથે આ ઘટના, જે સમગ્ર ઘટના છે, આવનાર સમયમાં વૈશ્વિક અસરો શું હોઈ શકે? આંતરિક તો થોડી ઘણી વાત કરી, જાપાનમાં કઈ પ્રકારની સ્થિતિ, અથવા તો જાપાન માટે અથવા વિશ્વ માટે એક એક્ઝામ્પલ જે ભૂતકાળમાં જોન એફ કેનેડી સહિતના જે નેતાઓ છોડીને ગયા એ ઘટના બાદ, તો આ ઘટનાની વૈશ્વિક અસરો કઈ હોઈ શકે આવનાર સમયમાં આપના મતે? શ્રી પ્રવીણભાઈ, આપણે એક વસ્તુ બિલકુલ ક્લિયરલી સમજવાની જરૂર છે that he was not a serving political leader. For a long time he was out of the active politics. અને માટે probably the kind of attention and a kind of the insistence that he would have demanded, એ કદાચ Japanese security agencies નહીં આપી શકી હોય. કારણ કે even as of today, Mr. President of the United States of America and Mr. Putin, occupies the chair in the Kremlin. These two gentlemen, they remain the most heavily guarded, the gentlemen on the globe, on this earth. I mean, their security is virtually impregnable. But whereas as against that, if you see British Prime Minister or a French, President or an Israeli Prime Minister, they say that for politicians, meeting around with the crowd is my oxygen. And how can you stop me from breathing? I have to be amongst the people. So, there is, it's a very, very difficult situation for a politician. Jayanarayan Bhai pote politician, he has been in active politics for such a long time. So he would be better placed to say that. But, you have to, it's a very difficult situation for security agencies and intelligence agencies. If you are in the chair, then the dynamics totally change. Because then you are, you have to be guarded and you will be taken care of 24/7, 365 days, and by all possible means that are available on the earth. Whether jammer, whether satellite, whether counter-intelligence, counter-intelligence, when every agency will be there to protect you. But when such a long time, when you fall out of the active politics, and then when you are trying to regain, and when you are trying to come back to the politics, then the dynamics are totally different. You cannot be given that kind of importance. Even President Obama, who's staying in Washington, D.C. today, he's got just one or two special protection officer from the CIA. He cannot have that kind of, the security that he was having when he was occupying the White House. The moment you are declared the president or prime minister, including in our country, the moment you sign on the oath, the constitutional oath that you take, it is the responsibility of the nation to protect you and the national security agencies to protect you, and they cannot be found wanting. So, these are two different things. I'm sure, we have to, viewers ne kehvi joiye that a active politician who's occupying the chair and who's part of the head of the government of the day, and the one who's not in the government of the day. Therefore, the nation's priority totally changes. And in this case also, in Shinzo Abe's case also, you see his the inner ring of the security did not even fire a bullet on this guy. જે નેવી નો જે સેલર હતો, MS મેરીટાઈમ સિક્યોરિટી ડિફેન્સ ફોર્સ નો જે માણસ હતો, આટલો પાસે હતો, he was standing there because they wanted to probably catch him alive. કારણ કે જ્યારે તમે એને alive catch કરો, ત્યારે within 6 hours they make him sing like a parrot. But still, like they say, and like Jayanarayan Bhaiye પણ કહ્યું, there will be wheels within wheels. And you will never be able to reach the mastermind who has done all these things, or a master nation who has planted this. એમાં checks and balances હશે that the security and intelligence agency will come to a grinding halt at some stage or the other. And it can go on and on and on. It's not that easy. જો આ કોઈકે ખરેખર જો કર્યું હશે કે કર્યું છે, પણ એમાં જો એવા તાર જોડાયેલા હશે તો they are not going to be that novice કે એક માણસના પકડાવાથી કે એક જણના આઉટફિટ પકડાવાથી you will be able to reach a mastermind. It never happens. અને દેશની સિક્યોરિટી એજન્સીઝ અને એમાંય જ્યારે જેમાં માહિર હોય કે CIA ને ફેડરલ સિક્યોરિટી બ્યુરો ને Mossad and German security agencies, they are so foolproof that when they plan such kind of operation, it is just next to impossible to reach to the mastermind. It's just not possible.
but people try, and that is how it goes on and on and on. ઓકે. So, what હું એ જે કહેવામાં તમે જે પૂછ્યું કે ભાઈ અંદરના પરિબળો શું થશે, the Japanese government, the Japanese leadership and the Japanese government of the day has nothing has happened to them. They are still there in the power, and they are running. They will run the country. જી. So nothing has changed for them. They will institute an inquiry. The commission will be set. People will be ordered. They will go into action. And Japanese people are so self-disciplined that they will have a different way of protesting. They don't go on streets and start burning trains and buses, and it doesn't happen in Japan like that by and large. Normally, they also show their disrespect for certain things in a different way, because the Japanese their DNA is different. ઓકે. So the certain things will happen inside. People will show their unhappiness and disrespect for the government, that you could not save, you could not protect the ex-prime minister of our country, and we lost such a great man. But their mode of protest, their mode of disenchantment, their mode of conveying to the people in power would be of totally different nature. We have to wait and watch Okay. as to up to what level they go. એટલે આ બધી વસ્તુ it is country specific, the ideology specific, and in the methodology that જે લોકો adopt કરે, it is based on the way they have been brought up, their character, national character, value system, and how they are made. So it would be rather premature, Praveen bhai, at this moment of time, કે જ્યારે હજુ 48 કલાક જ થયા છે અને we start speculating things. My suggestion is that we should wait for a while. Okay. And since he was a non-active politician trying to come back to active politics, he his assassination would probably be viewed in a total different manner. But the fact of the matter is that the world has lost a great statesman. There is no doubt in બહુ that. સારી વાત કરી. And particularly for India is a great loss. ઓકે. અને બહુ સારી વાત કરી વ્યાસજી, અને તમે પણ કે કોઈ કન્ક્લુઝન પર આપણે પણ કોઈ કન્ક્લુઝન પર નથી આવતા, પણ જે પ્રકારની ઘટના બની છે સ્તબ્ધ કરનાર છે. ભારત માટે પણ એ ઝટકો છે, અને આવનાર સમયમાં આ પ્રકારની ઘટના જે ભૂતકાળમાં પણ બની હતી, વ્યાસ સાહેબે પણ ઉદાહરણ આપ્યું. હવે તેમાંથી કોણ શું શીખ મેળવે છે, અને આવનાર સમયમાં બાયલેટરલ રિલેશન્સ જ્યાં સુધી જાપાનના હોય, બધા તારો અને થિયરીઝ આવતી રહેશે, તેના પર ચર્ચા થતી રહેશે, કોઈ કન્ક્લુઝન પર નથી આવવું. પણ આ ઘટના એ પ્રકારની છે કે જેને વિશ્વને સ્તબ્ધ કર્યું. સમયનો અભાવ છે. વ્યાસ સાહેબ ધન્યવાદ, ચર્ચામાં જોડાયા. ઉત્પલભાઈ વોરા ધન્યવાદ, રિયલ ડિબેટમાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.